चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तु ते। तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानो सुते देवी प्रणमामि हरे प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानन्द श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण कीर्ति प्रभु जी। हरे कृष्ण चिंतन प्रभु जी। આજે આપણે જઈશું શ્રીમદ ભગવદ ગીતાનો 15મો અધ્યાય, જેનું નામ છે પુરુષોત્તમ યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે સર્વોચ્ચ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને એમના ધામ વિશે અને સાથે સાથે આ જગતમાં કેવી રીતે બે જીવાત્મા રહેલી છે એ બધાનું જ્ઞાન આપશે. તો આપણે પહેલા જોઈએ કે ભાઈ આ અધ્યાય અને ગઈકાલે જે આપણે 14મો અધ્યાય ગુણોત્તર વિભાગીય કમ્પ્લીટ કર્યો એ બે વચ્ચેનો લિંક શું છે આપણે. તો જ્યારે 14મા અધ્યાયના 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, એટલે કે બ્રહ્મ જ્યોતિનો આશ્રય છું, જે અમર્ત્ય અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. એટલે કે શક્તિ પાછળ જે શક્તિમાન છે એ કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને એના સાથે લિંકઅપ કરીને આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતે કેવી રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એ વિશેનું જ્ઞાન આપણને આ 15મા અધ્યાયમાં આપે છે. તો આ અધ્યાય કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે. એટલે કે ઇમેજિન કરવાનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. એમ કહેવાય છે કે એકચ્યુઅલમાં નથી આપણે, કે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે. નોર્મલ વૃક્ષ કેવું હોય કે ભાઈ જેના મૂળિયા નીચેની તરફ હોય અને ઉપરમાં શાખાઓ, થડ, ડાળીઓ, પાંદડા, ફૂલો બધું હોય. પણ એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આવું જે ઉલટું આપણને વૃક્ષ કહે છે, કે જે કલ્પના કરવાનું કહે છે, એટલા માટે કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે કે જેના મૂળિયા નીચેની તરફ છે અને શાખાઓ બધી પણ નીચેની તરફ વિકસે છે અને ઉપરની તરફ બી વિકસે છે. અને એ વૃક્ષના બધા વેદ પાંદડા, એટલે પાંદડાઓ જે છે એની કમ્પેરિઝન એની સાથે કરે છે. તો કે આપણા બધા જે વેદ અને જે શાસ્ત્રો છે એમાં જે મંત્રો છે બધા, એની સાથે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા પાંદડાની કમ્પેરિઝન કરે છે.
આપણે જાણીએ છીએ કે બહુ મોટું વૃક્ષ હોય તેમાં કેટલા બધા પાંદડા હોય. તો એવી જ રીતે આપણા જે શાસ્ત્રો છે બધા વેદ, ઉપનિષદ, પુરાણ, ઉપપુરાણ, ઉપનિષદ, એમાં બધા અસંખ્ય મંત્રો છે આપણે. તો એ બધા જે મંત્રોની કમ્પેરિઝન ભગવાન શ્રી કૃષ્ણ આવા એક અશ્વત્થ વૃક્ષના પાંદડાની સાથે કરે છે. અને એટલે પછી કહે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે, એટલે કે આવા ઉલટા વૃક્ષને જે જાણી જાય છે તે વેદોનો જ્ઞાતા છે. એટલે કે શું છે કે આપણે જો આ ભૌતિક સંસાર રૂપી અને સંસારને ઓળખી લઈએ અને સાથે સાથે આપણે આધ્યાત્મિક જ્ઞાન પણ કેળવી લઈએ તો આપણે આ બધા વેદોના પણ જ્ઞાતા થઈ જઈએ. આપણને પાસે અત્યારે સમય નથી કે આપણે બધા વેદોનું જ્ઞાન લઈ શકીએ, કારણ કે એમાં બધા સંસ્કૃતો અસંખ્ય છે. આપણને એટલું બધું સંસ્કૃતનું પણ જ્ઞાન નથી હોતું, અને કોક આપણા શાસ્ત્રો તો શું એના કરતા પણ ઉપરની ભાષા આપણે કહી શકીએ ને કે ભાઈ પાલી, દેવનગરી એ બધી જે ભાષા હતી ને એમાં બધા લખાયેલા છે. તો એને તો આપણે સમજી જ ન શકીએ. તો ક્યાંથી આપણે જ્ઞાન મેળવી શકીએ? એટલે કે આ બધું આધ્યાત્મિક જ્ઞાન પણ જો આપણે કેળવવું હોય ને તો એના માટે પણ આપણે સમય પણ આપણી પાસે પૂરતો નથી અને આપણી પાસે સમજણ પણ પૂરતી નથી. પણ એના સમજવા માટેનો એક શોર્ટકટ અહીંયા ભગવાન બતાવે છે કે ભાઈ આપણે આ વૃક્ષને જો સમજી લઈએ તો પણ આપણે વેદોના જ્ઞાતા થઈ જઈએ છીએ. હવે આવું વૃક્ષ જે છે આપણે એને કેવી રીતે સમજવું, અથવા તો એને આપણે ક્યાં આવી રીતે ઇમેજિન કરી શકીએ, કલ્પના કરી શકીએ? તો નોર્મલી જોજો આપણે ક્યારેક પાણીના સમૂહના કિનારે ઉભેલા હોઈએ, એક કોઈક નદીનો અથવા કોઈ તળાવ છે માની લ્યો, અને કિનારા ઉપર આપણે ઊભા હોઈએ અને એક વૃક્ષના નીચે આપણે ઊભા હોઈએ, ત્યારે શું છે એ પાણી જો સ્વચ્છ અને ચોખ્ખું હોય તો એ વૃક્ષના નીચે જે આપણે ઊભા હોઈએ વૃક્ષનું પ્રતિબિંબ પાણીમાં પડે. તો એ જે પ્રતિબિંબ પડતું હોય અથવા તો રિફ્લેક્શન પડતું હોય એ વૃક્ષનું પાણીમાં, એ શું ઉલટું પડે. આપણને લાગે કે ભાઈ આપણે ઉલટા છીએ, આપણે ઉપર છીએ, મૂળિયા ઉપર છે, પછી એમાં થડ છે, પછી એના નીચે ડાળીઓ જાય છે, અને ડાળીઓમાં બધા પાંદડા ને બધું છે. આપણને એવી ટાઈપનું વૃક્ષ આપણને દેખાય. તમે જોજો ક્યારે પણ તમે ઘણીવાર આવી તેમ પાણીના સમૂહમાં, નદી કિનારે, દરિયા કિનારે કે દરિયા કિનારે પણ તમને જોજો ઘણીવાર આપણે તાડના ઝાડ હોય છે, આપણે એનું પણ રિફ્લેક્શન પડતું હોય ક્યારેક ક્યારેક. અને આવી રીતે તળાવના કિનારે ક્યાંક ઊભા હોય તો આપણને આવું વૃક્ષનું જે રિફ્લેક્શન પડે તો આપણને ઊંધું દેખાય. તો આપણી પણ અવસ્થા શું છે અત્યારે? આ વૃક્ષમાં આપણે આના જેવી જ છે. જેમ કે માની લો આ પાણી વૃક્ષનું આપણે રિફ્લેક્શન અહીંયા દેખાડેલું છે અને એનો ફોટો દેખાડેલો છે, એટલે કે પ્રતિબંબ રૂપે. આમાં ઉલટું વૃક્ષ આપણને દેખાય છે કે નહીં? અને આપણી અવસ્થા આ વૃક્ષમાં શું છે? આપણે ઉપરથી આવ્યા છીએ, જે આપણે જાણી ગયા ગઈકાલના અધ્યાયમાં કે ભાઈ આપણા બીજ પ્રદાતા પિતા ભગવાન શ્રી કૃષ્ણ છે, અને એમના તરફથી આપણે અહીંયા નીચે આવ્યા છીએ અને આપણે આ ડાળીમાં લટકેલા છીએ. અને આ બધા વૃક્ષ જે છે આમાં કોઈ એક ડાળીમાં આપણે લટકેલા છીએ અને આવી રીતે આપણે આ વૃક્ષને આપણે જોઈએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અને ચોથા બીજા શ્લોકમાં કહે છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચેની પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. એટલે કે કોઈ પણ વૃક્ષને પોષણ પામવા માટે શું પાણી જોવે, સૂર્યનો તડકો જોવે, બધું જોવે ને. તો આ જે ભૌતિક સૃષ્ટિ છે, ભૌતિક દુનિયા જે છે આપણને, જેમાં આપણે અત્યારે જીવીએ છીએ, આનું પોષણને કોણ કરે છે? તો કે આ પ્રકૃતિના 3 ગુણો દ્વારા, જે આપણે ગઈકાલના 14મા અધ્યાયમાં આખું ડિટેલમાં સમજ્યા. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે, એટલે કે આ બધી આપણી ઈચ્છાઓ હોય છે આ વૃક્ષની. કેમ કે આપણે શું વાંદરો એક ડાળીથી બીજી ડાળી, બીજી ડાળીમાંથી ત્રીજી ડાળીમાં કુદાકા મારતા હોય ને, એમ આપણે પણ આવી રીતે એક ઈચ્છા પૂરી થાય ન થાય ત્યાં પછી બીજી ઈચ્છા, બીજી ન થાય ત્યાં ત્રીજી ઈચ્છા, એવી રીતે અગણિત આપણા મનમાં બધી ઈચ્છાઓ વિકસે છે અને આપણે એને પ્રાપ્ત કરવા માટે એક ડાળીમાંથી બીજી ડાળકીમાં આપણે કૂદકા મારતા હોઈએ છીએ. અને આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, એટલે કે વૃક્ષના મૂળ ભગવાને પહેલા કીધું ઉપરની તરફ અને સાથે સાથેના નીચે પણ જાય છે. કેવી રીતે નીચે જાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે કે જેટલા આપણે સકામ કર્મોમાં પ્રવૃત્ત થઈએ છીએ એટલા આપણે પોતાની જાતને કહીએ ને આમાં જ આપણે ફસાયેલા રાખીએ છીએ. કંઈક ને કંઈક ઈચ્છાથી આપણે કર્મોમાં પ્રવૃત્ત થઈએ તો આપણે કર્મથી બંધાઈ જઈએ છીએ. ભગવાને આપણને 3જા અને 5મા અધ્યાયમાં સ્પષ્ટ કરી દીધેલું છે. અને એ બંધાવાના ફળ સ્વરૂપે શું? આપણે આ વૃક્ષમાં જ આપણે ઉપર નીચે જઈએ છીએ. આપણે ઉપર નીચે જવાનો મતલબ શું? કે ભાઈ સારા કર્મો કર્યા હોય તો થોડાક ઉચ્ચ લોકમાં એમાં જઈએ, ખરાબ કર્મો કર્યા હોય તો નીચેના લોકમાં બી જઈએ, અને એવી જ રીતે આમ આખી રીતે આપણે ઉપર નીચે આપણે ગોળ ચકરડાની જેમ ફેરે રાખીએ છીએ. એટલા માટે કહે છે કે સકામ કર્મોથી બંધાયેલા છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અને 4થા શ્લોકમાં બતાવે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. ડેફિનેટલી એટલા જ માટે પહેલા શ્લોકમાં જ આપણને શું કીધું?
આપણે એક એવી કલ્પના કરવાની છે, આપણે એક એની અનુભૂતિ કરવાની છે આવા વૃક્ષની આપણે. કારણ કે આવું એકચ્યુઅલ વૃક્ષ ન હોય કે જેના મૂળિયા ઉપરની તરફ જતા હોય અને ડાળીઓ નીચેની તરફ વિકસતી હોય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. આખી જે સૃષ્ટિ જે ચાલે છે, ભગવાને આપણને બતાવ્યું છે 7મા અને 9મા અધ્યાયમાં કે એનો આધાર કરતા હું છું. પણ આજે જે લોકોને આ બધું જ્ઞાન ન હોય એ સમજી શકે શું કે આ સૃષ્ટિ ક્યાંથી કેવી રીતે સર્જાણી? ભગવાને તો આપણને ભગવદ્ ગીતામાં વધુ જ્ઞાન આપી દીધું કે મારા થકી જ આખી સૃષ્ટિનું સર્જન થયેલું છે. આખી સૃષ્ટિનો આધાર કરતા, પાલન કરતા, પોષણ કરતા હું જ છું આપણે. અને એનો અંત પણ ક્યાં છે એ પણ ભગવાને આપણને બતાવી દીધું કે જ્યારે આ સૃષ્ટિમાંનું બધું અંત થાય છે ત્યારે પોતાનું જે ધામ છે એમને એમ રહે છે. એટલે કે આ બધા સૃષ્ટિનો અંત પણ એક દિવસ આવવાનો છે. બ્રહ્માજીનું પણ આયુષ્ય છે એ પ્રમાણે. પણ જેને આ બધું જ્ઞાન ન હોય એ આ બધું કાંઈ ન સમજી શકે કે આનો આદિ ક્યાં છે, શરૂઆત ક્યાં છે, અંત ક્યાં છે, અથવા તો એનો આધાર કોણ છે, શેના આધારે આ બધું ટકેલું છે આપણે. પરંતુ મનુષ્ય સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણું લક્ષ્ય બતાવે છે. અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ મજાનો શબ્દ વાપરે છે, પરંતુ મનુષ્ય. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે જીવ શબ્દ નથી વાપર્યો. કારણ કે આપણે આ મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને જ આ બધું જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ અને આપણા જીવનનો ઉદ્દેશ સમજી શકીએ છીએ. બાકી બધા જીવોને આ તક મળતી નથી. પ્રાણી જીવો કે પક્ષી જીવોને આ બધી તક મળતી નથી કે પોતાની બુદ્ધિ દ્વારા જ્ઞાન મેળવી શકે. પણ મનુષ્ય જે છે આપણે આ જ્ઞાન કેળવી શકીએ છીએ. એટલે આપણે શું કરવાનું છે તો કે આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને, એટલે કે આ જે અનાદિકાળથી સૃષ્ટિને બધું ચાલ્યું છે એના આપણા મૂળને આપણે એમાંથી આપણે વિરક્તિના શસ્ત્ર વડે, એટલે કે આપણે એને કાપી નાખવાનું છે. શેના શસ્ત્ર વડે તો કે વિરક્તિના. એટલે કે વિરક્તિ એટલે કે શું? આપણે મોહ માયા અને આકર્ષણમાંથી પોતાની જાતને અળગી કરવાની છે, જુદી તારવવાની છે. અને દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખીને પછી શું કરવાનું? માની લો એ તો કરી લીધું, આપણે વિરક્તિને બધી કેળવી લીધી. તો ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી તેણે પાછા આવવાનું રહે નહીં. એટલે કે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણા જીવનનું લક્ષ્ય અહીંયા બતાવે છે. પહેલા તો અહીંયા આવીને આપણે શું કરવાનું છે એ બતાવ્યું. હવે કર્યા પછી પણ આપણા જીવનનું લક્ષ્ય શું? તો કે ભાઈ આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. અને એ જો આપણે પ્રાપ્ત કરી શકીએ તો ફરીથી આપણે પછી આ જન્મ મૃત્યુના જરા વ્યાધિના ચક્કરમાંથી, એટલે કે આ મૃત્યુ લોકમાં ને બધામાં આપણે ફરીથી પાછું આવવું પડે નહીં. અને ત્યાં ગયા પછી બી શું કરવાનું? ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી આ દરેક વસ્તુનો આરંભ થયેલો છે અને તેમનાથી જ વિસ્તાર થાય છે. આ સૃષ્ટિનું સર્જન કરતા પણ એ છે, પોષણ કરતા, પાલન કરતા, અને બધું એમના થકી જ થાય છે. એટલે કે જે આપણે વિસ્તાર અથવા આપણે કહીએ ને કે પ્રોગ્રેસ ને બધું કોના થકી થાય છે? એમના થકી જ થાય છે. આપણે કોઈ નથી એને પ્રોગ્રેસ કરવા વાળા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ 3જા અને 4થા શ્લોકમાં બહુ મહત્વ ચીજ આપણને બતાવે છે કે આપણા મનુષ્ય જીવનનું આ સંસારમાં આવીને લક્ષ્ય શું છે અને એ લક્ષ્ય આપણે કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે એ પણ આપણને અહીંયા બતાવે છે. ભગવાને આપણને અહીંયા એમને એમ નથી મોકલા. આપણે કહીએ ને કે જેમ આપણા મા બાપ હોય, આપણા પોતાના પુત્ર પુત્રીનું કેટલું બધું ખ્યાલ રાખે, એને નાનપણથી મોટા કરે, એને ભણાવે ગણાવે, એને લાઈને લગાડે, એને બધી સમજણ આપે. તો આપણા ભગવદ્ ગીતા દ્વારા ભગવાને પણ છે ને આપણને અહીંયા આવીને આપણને આમ છૂટા નથી મૂકી દીધા. આ બધું જ્ઞાન આપણને આપ્યું છે અહીંયા. તો આ રીતે આપણે જ્યારે સમજી શકીએ છીએ 3જા 4થા શ્લોક દ્વારા કે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે, તો એક પિક્ચર દ્વારા અહીંયા છે. આપણે માની લો અહીંયા આપણે છીએ અને આ એક આપણે ભૌતિક સાગર છે કે જેને આપણે ભવસાગર તરીકે પણ માનીએ છીએ. અને આ ભવસાગરને આપણે પાર કરવાનો છે અને આપણા સાચું જે ધામ છે, આપણે ભગવાનનું ધામ જે છે ત્યાં આપણે પહોંચવાનું છે. હવે આ રીતે ભગવાને આપણને બતાવી દીધું કે આપણું ધામ ક્યાં છે અને કેવી રીતે આપણે પહોંચવાનું છે. તો આપણે જેમ શું છે, ઘણીવાર આપણે માની લો નવું ઘર ગોતતા હોઈએ, ત્યારે નવું ઘર ગોતીએ ત્યારે આપણે કેટલું બધું રિસર્ચ કરીએ આપણે કે ભાઈ એ ઘર ક્યાં આવેલું છે, એની આજુબાજુમાં માર્કેટ છે કે નહીં, એની આજુબાજુમાં સ્કૂલ છે કે નહીં, મારી ઓફિસ કેટલી દૂર છે, એ બધું ચીજ પણ આપણે કેટલું બધું રિસર્ચ કરીએ છીએ આપણે. તો હવે તો આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, તો આપણે એના માટે બી થોડું ઘણું રિસર્ચ કરીએ કે નહીં, કે આપણે જે અત્યારે સૃષ્ટિ અને લોકમાં રહીએ છીએ અને જે ધામમાં આપણે અલ્ટિમેટલી પહોંચવાનું છે ત્યાં આપણને સુખ સગવડ મળશે, આપણને કેવી રીતે ત્યાં બધી આપણને આયોજન બધું હશે એ બધું જાણવાની કોશિશ કરીએ કે નહીં. તો આપણે થોડો ઘણો અહીંયા તફાવત જાણીએ
કે એવી ભૌતિક દુનિયામાં આપણને શું મળે છે, ભૌતિક જગતમાં શું મળે છે, અને જ્યારે આપણે ભગવાનના ધામમાં અથવા આધ્યાત્મિક જગતમાં પહોંચશું ત્યાં આપણને શું મળશે, ત્યાં કેવી રીતે સુખ સગવડ હશે અને સુવિધાઓ હશે. તો એ જ માટે આપણે જોઈએ એક સ્લાઇડ રૂપે કે ભાઈ આધ્યાત્મિક વિશ્વ જે છે એટલે કે ભગવાનનું જે ધામ છે, આપણે જ્યાં પહોંચવાનું છે, અને આ છે આપણે ભૌતિક જગત જેમાં આપણે રહીએ છીએ. એ બે વચ્ચેનો તફાવત છે. આપણે જેમ નાનપણમાં સ્કૂલમાં ભણતા હોઈએ ત્યારે આપણને હોય ને કે બે ચીજોને તફાવત કરો તો આપણે ટેબ્યુલર ફોર્મમાં બનાવીએ ને કે ભાઈ આ એનો તફાવત છે. તો એ રીતે આપણે જોઈએ કે ભાઈ આધ્યાત્મિક વિશ્વ છે એ કાયમી છે, પરમાનન્ટ છે. આ ભૌતિક જગત છે એ આપણને દેખાય છે, વાસ્તવિક લાગે છે, પણ શું છે, અસ્થાયી છે, ટેમ્પરરી છે. આનો પણ નાશ થવાનો જ છે એક દિવસ. ત્યારે ભગવાનનું જે ધામ જે છે એ પરમાનન્ટ રહેવાનું છે, જે ભગવાને આપણને 8મા અધ્યાયમાં બી બતાવ્યું હતું. પછી આ આધ્યાત્મિક જગતમાં આપણને શું છે, સાચો પ્રેમ મળશે. ત્યારે ભૌતિક જગતમાં શું છે, આપણે જે પ્રેમ કહેવાતો જે પ્રેમ કહીએ છીએ ને, સો કોલ્ડ લવ, એક જાતનું કહીએ કે લસ્ટ છે આપણે, અથવા તો વાસના છે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટેનું જ છે આપણી. પછી આપણને આધ્યાત્મિક વિશ્વમાં સાચું સુખ મળશે, કારણ કે ત્યાં સાચો પ્રેમ હોય છે. અને અહીંયા જે આપણને સુખ જે આપણે મળીએ છીએ આપણને બધું ટેમ્પરરી છે, કામ ચલાવ છે આપણે. અને આધ્યાત્મિક વિશ્વમાં આપણા જે સંબંધો બી હોય છે ને સાચા સંબંધ હોય છે, કારણ કે ત્યાં સાચો પ્રેમ અને સાચું સુખ હોય છે. તો સંબંધ બી આપણે સાચો હોય છે આપણે, અને કઈ ને કઈ શાશ્વત સંબંધ હોય છે. ત્યારે અહીંયાના જે સંબંધો પણ શું છે, કામ પૂરતા સંબંધો હોય છે. કામ પૂરું સંબંધ પૂરો, રાત ગઈ બાત ગઈ, બસ એના જેવા બધા સંબંધો હોય છે આપણે. અને આ રીતે જે સાચો પ્રેમ, સાચું સુખ અને સાચા સંબંધો હોય તો ત્યાં આપણને કોઈ રીતે આપણને ઉદાસ થવું પડતું નથી, કોઈ જાતનું કોઈ દુઃખ હોતું નથી, કાંઈ હોતું નથી. અને અહીંયા શું આપણે હંમેશા કંઈક ને કંઈક આપણે સુખ દુઃખ થી પીડાતા જોઈએ છીએ, દુઃખ તકલીફ ની બધાથી પીડાતા જોઈએ છીએ આપણને. આધ્યાત્મિક સમજવા સારું મળે. કીર્તિ પ્રભુજી શું લખ્યું છે આપ મેસેજમાં સમજાણું? ઓકે, પ્રશ્ન હોય તો આપણે છેલ્લે લઈ લેશું કીર્તિ પ્રભુજી. ઓકે, તો આ જે છે આપણે આધ્યાત્મિક વિશ્વમાં 4 વાસ્તવિક સમસ્યાઓની ગેરહાજરી છે. 4 વાસ્તવિક સમસ્યાઓ શું છે જે આપણે ભૌતિક જીવનમાં હોય જ છે. કઈ તો કે ભાઈ જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. આમાંથી તો આપણે પસાર થવું જ પડે છે આપણે. તો આ બધી રીતે આપણે સમજી શકીએ કે ભાઈ આપણે આધ્યાત્મિક જગતમાં જ્યાં આપણે પહોંચવાનું છે ને આ ભૌતિક જગતમાં શું ફરક છે આપણે. હવે આપને બધાને શું લાગે છે, આ બધું સાચું છે? અહીંયા સાચો પ્રેમ, સાચું સુખ, સાચા સંબંધ નથી શું? આપણા જે બધા સંબંધો ને બધું હોય છે. હરે કૃષ્ણ, આપનો મંતવ્ય શું પડે છે અહીંયા? પંકજ પ્રભુજી આપ શું કહો છો? સુખજી પ્રભુજી આપનું શું મંતવ્ય છે? જાગૃતિ માતાજી, દીપિકા માતાજી, હરે કૃષ્ણ. હા કે ના જવાબ આપવાનો છે? બરાબર છે. બરોબર લાગે છે મહેશ પ્રભુજી? ઓકે, તો આને સમજવા માટે છે ને આપણને આ વાત છે ને આટલી જલ્દી ગળે ઉતરે નહીં કે શું અહીંયા બધું જ ખોટું છે. આ બધા સંબંધો આપણે જે છે, આપણા મા બાપ સંબંધો, આપણા ભાઈ બહેનો, આપણા પુત્ર પુત્રીઓ, આપણા કાકા કાકીઓ, મામા મામીઓ, આ બધા સંબંધો શું કામ ચલાવો ને એવી જ રીતે છે શું? તો એકચ્યુઅલી છે ને સાચી વાત છે. આમ જોવા જાવ ને તો બધા ટેમ્પરરી છે. આપણે એક દાખલો લઈએ, નાનકડો દાખલો, કે માની લો એક બાળકનો જન્મ થયેલો હોય અને એ આપણે હોસ્પિટલમાંથી ઘરે આવે ત્યારે એના મા બાપ એની કેટલી સરસ મજાની કાળજી રાખે છે, એને નાનાથી મોટો કરે છે, એને શું ખાધું શું પીધું બધી ટાઈપની એની કાળજી રાખે છે. હવે એ બાળક માની લો ચાલતા શીખી ગયો અને થોડું થોડું હવે બહાર નીકળવા શીખી ગયો. તો શરૂઆતમાં શું કરે, મા બાપની આંગળી પકડીને પોતે બહાર જતો હોય ને, તો હવે માની લો એ મા બાપની સાથે એ નાનકડું જે છોકરું છે જે થોડું ઘણું ચાલતા શીખી ગયું, આપણે મા બાપની સાથે એક ગાર્ડનમાં ને એમાં ફરવા જાય છે. સરસ મજાનું એક હાથ એક પપ્પાએ પકડેલો હોય, એક હાથ મમ્મીએ પકડેલો હોય અને વચ્ચે બાળક ટુબુક ટુબુક ચાલતું હોય. ત્યારે મા બાપ બી શું એની સાથે પગલે પગલે મિલાવીને ચાલતા હોય અને એની સાથે સાથે ચાલતા હોય. અને એવી જ રીતે માની લ્યો એને સાથે સાથે ચાલે. હવે એ બાળક જરાક મોટું થયું, હવે શું પોતે જરાક ઇન્ડિપેન્ડન્ટ જેવું થઈ ગયું, થોડો ઘણો સ્કૂલે કેમ આવતા જતા એકલો થઈ ગયો. હવે શું એને મા બાપની સાથે એ પાર્કમાં જવું ગમે અને એ પણ એવી જ રીતે આંગળી પકડીને જવું ગમે? તો કે ન ગમે ને.
એનું કામ પૂરું થઈ ગયું ત્યારનું. નાનપણમાં એને ચાલતાય નહોતું આવડતું અને મા બાપની સહારાની પણ જરૂર હતી, આંગળી પકડવાની બી જરૂર હતી. મા બાપ બી એનું ખ્યાલ રાખતા હતા. હવે બાળક મોટો થઈ ગયો, મા બાપની હવે એટલીની જરૂર નથી, પોતે શું કે એકલો ચાલે. માની લ્યો મા બાપ સાથે પાર્કમાં જાય તો પણ શું કે મમ્મી પપ્પા આંગળી પકડવાની જરૂર નથી, હું ચાલી શકીશ એકલો. એટલે કે માની લ્યો એ રીતે ગયા. હવે છોકરો ઓર મોટો થયો, હવે તો શું એને મા બાપ સાથે પાર્કમાં જવું બી ગમે નહીં, એકલા જવું ગમે. કારણ કે હવે શું એના ફ્રેન્ડ સર્કલ ને બધા થઈ ગયા. એટલે કે તમે જો સમય કેવો ચેન્જ થયો, કામ ચલાવ કેવી રીતે થઈ ગયું. પેલા કેવો સ્વાર્થ હતો, સંબંધ હતો, કેવું સરસ મજાની જરૂરિયાત હતી. હવે એના સંબંધો અલગ થઈ ગયા બધા. મા બાપ સાથે નથી ગમતું એને જવું, આંગળી પકડીની તો વાત જ છોડી દો. હવે એના ફ્રેન્ડ સર્કલ બધા થઈ ગયા, ફ્રેન્ડ્સની સાથે એને જવું ગમે છે. અને એવી રીતે ફ્રેન્ડની સાથે માની લ્યો ઈ જ પાર્કમાં ને એમાં બધામાં પોતે ફરવા જાય છે. હવે એમાંથી ઓર આગળ વધતા માની લ્યો એ આપણે છોકરાનું આપણે સગપણ થયું, લગ્ન થયા. એટલે કે હવે શું ફ્રેન્ડ સર્કલ પણ નહીં, પણ હવે એની પત્ની સાથે જાય છે માની લ્યો. અને નવા નવા લગ્ન થયેલા એટલે કે માની લ્યો હાથમાં હાથ નાખીને જાય. અહીંયા એને મા બાપનો હાથ પકડવો નથી ગમતો, પણ એની પત્નીનો હાથ પકડવો ગમે છે. જુઓ તમે કેવો ટાઈમ ચેન્જ થાય છે પ્રમાણે. ત્યારે પત્નીના હાથમાં હાથ નાખીને એ લોકો આગળ ચાલે છે. અને માની લ્યો એ રસ્તામાં થોડોક એક કાંટો દેખાય છે, ત્યારે શું ઓલો કહે છે કે ભાઈ ઊભી રહે. આગળ જાય છે, કાંટો કાઢે છે અને પાછો હાથ પકડીને કહે છે ચાલ આવે. હવે એ જ પત્ની સાથે માની લ્યો થોડા વર્ષો થઈ ગયા, 2, 5, 10 વર્ષ થઈ ગયા લગ્નને. હવે શું હાથમાં હાથ નથી, થોડા ઘણા સાથે ચાલે છે, બરાબર છે. પાછો એ જ માની લ્યો કાંટો દેખાય છે. પતિ ત્યારે કાંઈ બોલતો નથી, એ પણ કાંટો જોવે છે ત્યારે. અને મનમાં ને મનમાં આમ કહીને તો ખુશ થતો હોય છે. એટલે ત્યારે શું કે થોડું ખ્યાલ રાખજે, આગળ કાંટો છે, જોઈને ચાલજે, એમ કરીને ખાલી કહી દે છે. અને એ પતિ પત્ની પાછા આગળ વધે છે. માની લો હવે સમય ઓર આગળ વધ્યો, બંને જરા થોડા બુઢા બુઢી થઈ ગયા, બંનેની ઉંમર થઈ ગઈ. હવે શું છે, હવે તો એક આગળ ને એક પાછળ હોય છે. હવે હાથમાં હાથે નથી હોતો, સાથે સાથે કદમથી કદમ પણ નથી હોતા. એક જણ આગળ હોય છે, એક જણ પાછળ હોય છે. એ જ કાંટો દેખાય છે. પતિ આરામથી નીકળી જાય છે વડાવીને, અને પત્ની પાછળ આવે છે, કાંટો વાગે છે, ઓછ કરીને બોલે, ચિલ્લાય છે અને બેસી જાય છે. ત્યારે પતિ શું કહે છે, જોઈને નથી ચલાતું, દેખાતું નથી, પાર્કમાં કાંટા ન હોય તો બીજું શું હોય, ધ્યાન રાખીને ચાલવું જોઈએ ને. આવી રીતે એમ કરીને માની લો થોડો ઘણો હાથ આપે છે ને ઊભી કરે છે એને, અને ફરીથી પાછા આગળ જાય છે. હજી ઓર આગળ સમય જાય છે, માની લો હવે બેમાંથી એક જણ છે, એક જણ નથી. અને હવે આવે ટાઈમે શું છે, એના દીકરાઓને બધા આવી ગયા હોય છે. ત્યારે માની લો એના દીકરો એનો પોતો ત્યારે એને હાથ પકડીને એના દાદા ને દાદીને લઈ જાય છે. ત્યારે શું અવસ્થા થઈ. જે માણસ એક નાનકડી વયમાં બાળક હતો, એના મા બાપનો હાથ પકડવામાં એને શરમ આવતી હતી, અત્યારે એ જ માણસ વયોવૃદ્ધ ત્યારે થઈ ગયો છે, ત્યારે એના પોતાનો હાથ પકડીને પોતે ચાલે છે. સમય પ્રમાણે કેટલા બધા સંજોગો ચેન્જ થયા, કેટલા બધા સંબંધો ચેન્જ થયા. મા બાપમાંથી પછી આપણે ફ્રેન્ડ સર્કલ આવ્યા, ફ્રેન્ડ સર્કલમાંથી પત્ની આવી, પત્નીમાંથી પોતે બુઢા થયા, બુઢાપામાંથી પોતે એકલા થયા, એકલામાંથી એનો પૌત્ર આવ્યો. આ રીતે તમે જો બધા અલગ અલગ સંબંધો બી ચેન્જ થયા. અને બધામાં આપણને કેવી કેવી અલગ અલગ સ્ટેજમાંથી આપણે પાસ થયા. તો આ બધું ટેમ્પરરી થયું ને. આપણે શું કહીએ, કઈ ચીજ પરમાનન્ટ છે આપણે અહીંયા? કાંઈ ચીજ પરમાનન્ટ નથી. આપણે આ તો એક નાનકડા દાખલા દ્વારા આપણે આ બધી ચીજ સમજ્યા. પણ બાકી જો તમે આપણે જોવા જાવ ને, તો આ ભૌતિક દુનિયામાં એવા ઘણા બધા સંબંધો હોય છે આપણા, કે ક્યારેક નાનપણમાં એમાં આપણે ઘરે હર વેકેશનમાં જતા હોઈએ, બધું કરતા હોઈએ, પણ આસ્તે આસ્તે પછી આપણે આપણા મેમોરીમાંથી જ નીકળી જાય છે. વર્ષમાં કદાચ એકવાર આપણે દિવાળીના દિવસે કે બેસતા વર્ષના દિવસે સાલ મુબારકની કહીએ તો વાત અલગ છે, નહીં તો એ પછી આપણે વયા જ જાય છે આપણે. અને આજની તારીખમાં તો એવું થઈ ગયું છે કે ભાઈ ઘણા લોકો કહીએ ને કે ભાઈ એવા દૂરના રિલેશનને તો ઓળખતા જ નથી, 1-2 જનરેશન થાય ત્યારે તો. એટલે કે આપણે સમજી શકીએ ભાઈ આપણે આધ્યાત્મિક જીવનમાં શું છે, આ બધી જીવનની વાસ્તવિકતાઓ રહેલી છે, કે ત્યાં આપણે ભગવાનની સેવા કરીએ છીએ, ભગવાન માટે જ છીએ અને ભગવાનની સાથે હોઈએ છીએ. અને આ ભૌતિક જીવનની વાસ્તવિકતા શું છે, નાના હોય ત્યારે આપણે હોમવર્ક કરતા હોઈએ, સ્કૂલમાં એમાં ભણતા હોઈએ, ત્યારે મોટા થઈએ ત્યારે ઘર વસાવીએ, એના માટે લોન લીધેલું, એટલે કે હોમ લોન ભરપાઈમાં જ આપણું આખું જીવન જાય. અને પછી આસ્તે આસ્તે જયારે બુઢા થઈએ ત્યારે ફરીથી પાછા આપણા ઘરમાં આપણે એકલા જોઈએ. એટલે કે હોમવર્ક, હોમ લોન અને હોમ એલોન, આવી જ ટાઈપની આખી આપણી જિંદગી બનેલી છે આ ભૌતિક જગતમાં. ત્યારે આપણે આધ્યાત્મિક જગતમાં બધું ચીજ આપણને સાચું મળે છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા શ્લોકમાં શું કહે છે.
કે હવે આ લક્ષ્યને આપણે પ્રાપ્ત કેવી રીતે એનું આપણને બતાવે છે. તો જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા, મોહ તથા કુસંગથી રહિત છે, જેઓ શાશ્વત તત્વને જાણે છે, શાશ્વત તત્વ એટલે કે ભગવાનને જાણે છે, જેઓ દુનોય કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે, એટલે કે આ બધા મોહ માયા અને આકર્ષણમાંથી આપણે ફ્રી થઈ ગયા છે, આસ્તે આસ્તે એમનાથી નિવૃત્તિ કેળવીએ છીએ, વિરક્તિ કેળવીએ છીએ, જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તે શાશ્વત પદને પામે છે. એટલે કે પહેલા ભગવાને આપણને શું બતાવ્યું? આ મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને આપણે શું કરવાનું છે? તો કે વિરક્તિ કેળવવાની છે. વિરક્તિ કેળવીને આ ભૌતિક દુનિયાના જે વૃક્ષ છે એને કાપવાનું છે. પછી બીજી ચીજ આપણને શું બતાવ્યું? કે ભાઈ આપણે ક્યાં જવાનું છે? તો કે ભગવાનના ધામમાં જવાનું છે. એટલે કે એ લક્ષ્ય આપણે પ્રાપ્ત કરવાનું છે. હવે એ લક્ષ્ય કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે એ આપણને ત્રીજી ચીજ અહીંયા બતાવે છે. તો કે શું? પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે. એટલે કે આપણે જો ભગવાનને શરણાગત થઈ જઈએ તો આપણે એના ફળ સ્વરૂપે તે શાશ્વત પદને પામે છે. એટલે કે એકદમ સ્પષ્ટ રીતે જો ભગવાને આપણા આખા મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ છે ને, આખું લક્ષ્ય શું છે, કેવી રીતે પ્રાપ્ત કરવું અને એમાં કેવી રીતે આપણને સહાયરૂપ થાય છે, બધી ચીજો આપણને અહીંયા 3 શ્લોકમાં બતાવી દીધી, ત્રીજા, ચોથા અને 5મા શ્લોકમાં. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 6ઠ્ઠા શ્લોકમાં કે મારું તે પરમધામ. હવે પોતાનું જે ધામ છે ને એનું વર્ણન કરે છે ભગવાન પોતે. તો ભગવાન કહે છે કે મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. આપણને પ્રશ્ન થાય, હે, ત્યાં અગ્નિ કે વીજળી, સૂર્ય ચંદ્ર કાંઈ નથી, તો ઇલેક્ટ્રિસિટી કેવી રીતે હશે? પંખા ચાલશે કે નહીં? એર કન્ડિશન હશે કે નહીં? લાઇટ હશે કે નહીં? આ બધા પ્રશ્નો આવે કે નહીં? ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. લાઇટ પંખા નથી તોય આપણે એમ કરીએ છીએ, ત્યાંથી ફરીથી પાછા આવતા નથી. એનું કારણ શું છે? તો એનું કારણ પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા શ્લોકમાં બતાવે છે. આગળના શ્લોકમાં જોશું કે ભાઈ ત્યાં જે બધું કેવી રીતે આપણને વીજળીને બધી પ્રાપ્ત થાય છે, અગ્નિને બધું. તો પહેલા આપણને 7મા શ્લોકમાં કહે છે કે આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. આપણે બધા એમનામાંથી જ આવેલા છીએ. આપણે જેમ અગ્નિના તણખલા હોય ને બધા, આપણે એ બધા નાના નાના જીવો છીએ. આપણે તણખલા કરતા બી આપણે કહીએ ને નાના છીએ. આપણે બધા જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. એટલે કે આ ભૌતિક દુનિયામાં શું કામે આવ્યા ને આપણે, એનું કારણ બી અહીંયા આપણને બતાવી દીધું. શું કારણ છે? તો કે ભાઈ બદ્ધ જીવનના કારણે આપણે અલગ અલગ એવી ઈચ્છાઓ કેળવી હશે, અલગ અલગ આપણી એવી અતૃપ્ત ઈચ્છાઓ રહેલી હશે, અલગ અલગ આપણા એવા બધા કર્મો હશે, એ બધાના કારણે આપણે બંધાયેલા છીએ. અને એના માટે આપણે અહીંયા આ ભૌતિક દુનિયામાં આવેલા છીએ. આપણે લકી છીએ કે આપણને મનુષ્ય જીવન મળેલો છે. બાકી અધરવાઇઝ તો ઘણા જીવો તો શું અલગ અલગ 84 લાખ ટાઈપની બધી કેટલી બધી યોનિઓમાં ગયેલા હોય છે આપણે, જે આપણે જાણતા પણ નથી. તો આપણે અહીંયા સુકામે આવ્યા છીએ અને કેવું આપણે કરીએ છીએ, કેટલો સંઘર્ષ કરીએ છીએ. જ્યારે એક માતા હોય ને, એનો બાળક બિચારો જેમ કે સવારના 8 વાગે નીકળી જાય અને રાતના 8-9 વાગે પાછો આવે, કેટલો થાકી પાકીને આવે, ત્યારે માતા એને શું કે, બેટા આટલી મહેનત શું કામ કરસ, થાકી જાસ, કેટલો સંઘર્ષ કરસ તું. કેવી એટલો પ્રેમ આવે, કેવી ને ઉપર દયા જાગે. તો એવી જ રીતે ભગવાન પણ છે ને અહીંયા આપણા ઉપર દયા પ્રગટાવે છે કે આ બધા મારા જ અંશો છે, મારા જ પુત્રો પુત્રીઓ બધા છે, પણ એ લોકો પોતાના કર્મો અને પોતાની મનસ્થિતિના કારણે બધા બંધાયેલા છે અને કેવું બધું સંઘર્ષ કરી રહ્યા છે આ ભૌતિક સૃષ્ટિમાં આવીને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં આપણને કહે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. અહીંયા છે ને આપણને ખબર પડે છે કે ભાઈ આપણે મરતી વખતે છે ને આપણે શું આપણી સાથે જાય છે. આપણે ખાલી એટલું જાણીએ છીએ કે ભાઈ કાંઈ નથી આવવાનું મરતી વખતે સાથે. પણ હા, એ વાત સાચી છે ખાલી ભૌતિક ચીજ વસ્તુઓના આધારે. પણ જો આધ્યાત્મિક જ્ઞાનથી આપણે થોડું વિચારીએ, સમજીએ ને, તો અહીંયા ભગવાન આપણને બતાવે છે કે આપણી સાથે શું આવવાનું છે. આપણી જે આત્મા જે છે, જ્યારે બીજા શરીરમાં પ્રવેશે જે છે, ત્યારે એની સાથે શું શું લઈને જાય છે આપણે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની કમ્પેરિઝન આપીને કહે છે, જેમ એક ગાર્ડન આપણે પાસે ઊભા હોઈએ અને હવા અથવા પવન આવતો હોય અને માની લો ગાર્ડન ગુલાબનું ગાર્ડન હોય,
તો આપણને કેવી સરસ મજાની ગુલાબની ફૂલોની સુગંધ આવે છે. હવે પવન છે એની સાથે કઈ ગુલાબ સાથે લઈને ચાલ્યો છે તો આપણને સુગંધ આવે છે? પણ ના, એ પવનની કેરેક્ટરિસ્ટિક છે, ખાસિયત છે. આપણે કહી શકીએ કે જ્યાંથી પસાર થાય ત્યારે એની સુવાસ લઈ જાય. તો એવી જ રીતે આપણો આત્મા પણ એક શરીરમાંથી જ્યારે બીજા શરીરમાં પ્રવેશે છે ત્યારે એની સાથે શું લઈને જાય છે. જેમ પવન સુગંધ લઈને ચાલ્યો ને, એવી રીતે આપણી આત્મા પણ આપણા જીવનના જુદા જુદા ખ્યાલો, મરતી વખતે આપણા કેવા ખ્યાલો છે, કેવા વિચારો છે, આપણે ક્યાં આપણો જીવ અટકેલો છે, અને સાથે સાથે આપણે કેવા કર્મ કરેલા છે, આ બધી ચીજ છે ને આપણી આત્મા કેરી ફોરવર્ડ કરે છે અને એક બીજા શરીરમાં લઈ જાય છે. એટલે કે બીજું શરીર આપણને એની દશા પ્રમાણે જ મળે આપણને. જેમ કે માની લો કે એક્ઝામ્પલ લઈએ, આપણે કોઈને પાયલોટ બનવાનો શોખ હોય અને આખી જિંદગી પાયલોટ ન બની શક્યો હોય કોઈ કારણસર, અને મરતી વખતે એને અફસોસ રહી જાય કે મારી જિંદગીનો તો ઉદ્દેશ પાયલોટ બનવાનો હતો, ન બની શક્યો. હવે આવો ખ્યાલ એના માઇન્ડમાં રહી ગયો તો ભાઈ આવતો જન્મ એનો શેમાં થવાનો? તો કે ભાઈ ચાલ તને પક્ષીની યોની આપી દો. પાયલોટ બનીને તારે હવામાં ઉડવું હતું જ ને, તો આલે પક્ષી બનીને ઉડે રાખતું. તારે ફ્યુલની પણ જરૂર નહીં પડે, કાંઈ જરૂર નહીં પડે, વગર ફ્યુલે તું ઉડે રાખીશ તું. જેમ આપણે ભરત મહારાજનો એક્ઝામ્પલ લીધો હતો, ભરત મહારાજને અંતિમ સમયમાં એનો હિરણમાં જીવ અટકેલો હતો, તેને હિરણનું શરીર મળે છે. એટલે એ જ કહે છે કે આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. એટલે કે જેવા જેવા ખ્યાલો, જેવા જેવા વિચારો, જેવા જેવા કર્મો, એ બધું આપણી આત્મા આપણી સાથે લઈને જાય છે અને એ પ્રમાણે આપણને આગલું શરીર મળે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 9મા શ્લોકમાં, આ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય ત્વચા પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. એટલે કે આપણે શું છે, આપણા મોઢાની આજુબાજુમાં છે ને આપણી બધી 5 ઇન્દ્રિયો આપણે સમાયેલી હોય. આપણે તો તમે જોજો, જ્યારે આપણને મનુષ્ય જીવન ન મળે અથવા તો કોઈ બીજા પ્રાણીનો, પક્ષીનો કે કોઈનો પણ તમે એક્ઝામ્પલ લ્યો જે બીજી અલગ અલગ પ્રકારની યોનિઓમાં હોય, તો એની 5 ઇન્દ્રિયો છે ને એ મુખની જ આજુબાજુમાં હોય. જેમ કે હાથીનું શરીર લ્યો, કાન, આંખ, મોઢું બધું એમાં જ હોય. ઘોડાનું પણ શરીર લ્યો તો એના મુખની આજુબાજુમાં જ આ બધી 5 ઇન્દ્રિયોને બધી એક જૂથમાં, એટલે કે એક ક્લસ્ટરમાં, આપણે એક ગ્રુપમાં પ્રમાણે ત્યાં સમાયેલી હોય. બાકી પછી જેમ આખું નીચેનું શરીર હોય બધું એવી રીતે. તેવી જ રીતે બધા તમે યોનિઓમાં જોજો, આવી જ ટાઈપની મોરલેસ એરેન્જમેન્ટ હોય છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને બતાવે છે કે જે અમુક પ્રકારનું શરીર ધારણ કરે છે એમાં અમુક પ્રકારના કાન, જેમ કે આપણા કાન અલગ હોય, હાથીના કાન અલગ હોય, ઘોડાના કાન અલગ હોય, ગધેડાના કાન અલગ હોય, પણ હોય તો શું? આવી રીતે આ મુખની આજુબાજુમાં જ ને, એક ક્લસ્ટરમાં અથવા એક ગ્રુપમાં જ એવી રીતે બધી એની ઇન્દ્રિયો સમાયેલી હોય. એટલા માટે કહે છે કે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે અને એ રીતે તે વિશિષ્ટ ઇન્દ્રિયો દ્વારા એક વિશિષ્ટ સમૂહને, વિશિષ્ટ સમૂહ એટલે કે શું? એક અલગ પ્રકારનું એ પાછું શરીર ભોગવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 10મા શ્લોકમાં બતાવે છે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. આપણને ગઈકાલે 14મા અધ્યાયમાં ભગવાને આપણને ટેસ્ટ આપી હતી ને કે આપણે એક સતોગુણમાં છીએ, રજોગુણમાં છીએ કે તમોગુણમાં છીએ. આપણે પોતે પારખી શકીએ છીએ આપણે એને કે ભાઈ આપણે ક્યાં ગુણોમાં જીવીએ છીએ. પણ જે લોકોને આ બધું જ્ઞાન હોતું નથી એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મૂર્ખ લોકો, મનુષ્ય સમજી શકતા નથી કે જીવ પોતાનું શરીર કેવી રીતે છોડે છે. ઘણા તમે જોજો, માણસો એની આખી જિંદગી વયા જાય ને તોય મરતી વખતે છે ને આ બધું જ્ઞાન એને પ્રાપ્ત થતું નથી. અને હજી મરતી વખતે એના મનમાં આવા ને આવા જ બધા વિચારો આવે છે. મારા ડોક્ટરને બોલાવો, મારા ઓલાને CA ને બોલાવો, મારા વકીલને બોલાવો, મારે વિલ ચેન્જ કરવી છે, મારી આ તરફ ઈચ્છા રહી ગઈ, મને આ ચીજ ખાવાની ઈચ્છા છે, મને આવી રીતે છે. કાંઈક ને કાંઈક આવી નાના રકમની બધી ઈચ્છાઓ હોય છે અને હજી એના મનમાં આવા બધા પ્લાનો બી ચાલે છે. મારે મારી વિલ ચેન્જ કરવી છે, આમ કરવું છે, તેમ કરવું છે. ને એને ખબર નથી પડતી કે અંતકાળે પણ જો હું કેવળ એકમાત્ર સાચા હૃદયથી કેવળ અને કેવળ ભગવાનનું નામ લઈશ તો ભગવાને આપણને 8મા અધ્યાયમાં બતાવ્યું તે પ્રમાણે તો પણ હું ભગવાનને પ્રાપ્ત કરી શકીશ. પણ આ સમયે પણ એને આવા બધા વિચારો આવતા નથી. એટલા જ માટે કહે છે કે મૂર્ખ મનુષ્ય આ બધું ચીજ સમજી શકતા નથી. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે તે આ બધું સર્વ જોઈ શકે છે. જેને આ બધું સમજાઈ ગયું હોય ને, લાઈફમાં એક સ્ટેજ જરૂર આવે, બધું છોડી દે
અને બધું અનાયાસે બધું છૂટી બી જાય, ભગવાન પણ એને મદદ કરે અને શાંતિથી પોતે રાહ જોતો હોય કે મારો જીવ કેવી રીતે વયો જાય, ભગવાનના નામ અને સ્મરણ કરતા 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 કાંઈ ચીજ ન પડી હોય ને, શું થવાનું છે, કોણ છે મારા, કોણ નથી મારા, કોણે મારી સાથે શું કર્યું, આવા બધા કોઈ જાતના વિચારો ન હોય, કેવળ અને કેવળ એના મનમાં ભગવાનનું નામ અને સ્મરણ હોય બસ. અને આવી રીતે બધા એની જ્ઞાનથી, કારણ કે એની આંખો કેળવાયેલી છે બધી. એના જ માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને 11મા શ્લોકમાં કહે છે, આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. આત્મ સાક્ષાત્કારનો મતલબ શું? જેને આત્મજ્ઞાનને બધું પ્રાપ્ત થઈ ગયું છે, જેને ખબર છે કે હું શરીર નથી, આત્મા છું, મારી આત્મા સાથે શું શું લઈ જવાની છે, હું કેવા કેવા ભાવો અને ખ્યાલોમાં રહીશ તો મને ભગવાનની ગતિ પ્રાપ્ત થશે, ભગવાનની પરમ ગતિ પ્રાપ્તિ થશે. આ બધું ચીજ જે જાણી લઈએ એને જ આપણે આત્મ સાક્ષાત્કાર કહેવાય. આત્મ સાક્ષાત્કાર એવું નથી કે ભાઈ આપણને ભગવાન સાક્ષાત્કાર રીતે આવીને આપણને દર્શન આપે તો જ આપણે આત્મ સાક્ષાત્કાર કર્યો કહેવાય. આત્મ સાક્ષાત્કાર એટલે કે ભાઈ આત્મજ્ઞાન કેળવવું અને એ જ્ઞાનનું આચરણ કરવું, તો તમને ઓટોમેટિકલી તમારી શુદ્ધ આત્મા અંદર ને અંદરથી તમને પ્રેરણા આપશે. એ જ આપણે આત્મ સાક્ષાત્કાર છે ને એ જ આપણે અધ્યાત્મવાદી છે. અને આ લોકો બધું આ સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. એ લોકોને આ બધું કાંઈ ન સમજાય, કોઈ જ્ઞાન ન હોય એ લોકોને. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં કહે છે, સૂર્યનું તેજ કે જે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે તે મારામાંથી આવે છે, અને ચંદ્રનું તેજ, અગ્નિમાનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થાય છે. તો હવે ઓલા શ્લોકને યાદ કરો ત્યારે આપણે થોડુંક ત્યારે ફોલ્ટ રાખ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ત્યાં નથી સૂર્ય કે ચંદ્ર કે નથી કે અગ્નિ કે પ્રકાશ. આપણે વિચાર્યું હતું ને કે અરે પંખા એસી તો કઈ ચાલશે નહીં, તો કેવી રીતે મારે ત્યાં જાવ? તો એનું રીઝન અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ત્યાં છે ને આવી પંખા, બત્તી, અગ્નિ, પ્રકાશ, સૂર્ય, ચંદ્ર ને બધાની જરૂર નથી, કારણ કે સૂર્યનું તેજ પણ ભગવાનમાંથી આવેલું છે. અને ત્યાં જે બધું જે છે ને સ્વયં પ્રકાશિત છે, બધાને એટલે કે એને સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. એને આપણને શું છે, આપણે અત્યારે અંધકારમય જીવનમાં જીવીએ છીએ. આપણે સવારના પૂરમાં સૂરજ ઉગે ત્યારે આપણને અજવાળું થાય, બાકી સૂરજ ન ઉગે તો આપણે અંધારમયમાં જીવીએ છીએ. એટલે આપણે બીજા ઉપર અત્યારે ડિપેન્ડન્ટ છીએ. પણ જે આધ્યાત્મિક જગત છે, જે ભગવાનનું ધામ છે, ત્યાં તો બધી સેલ્ફ ઇલ્યુમિનેટેડ એટલે કે સ્વ પોતાનું એને તેજ છે. એટલે બીજા કોઈના સૂર્યના પ્રકાશ કે ચંદ્રના પ્રકાશની જરૂર પડતી નથી. અને સૂર્યનો પ્રકાશ પણ કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ તરફથી જ આવે છે. તો એ આ રીતે આપણે સમજી શકીએ કે જે ભગવાનનું ધામ છે એમાં ભલે સૂર્ય, ચંદ્ર, અગ્નિ, પ્રકાશ નથી, પણ ત્યાં તેજ જ તેજ છે. આપણે દિવ્ય તેજ છે ત્યાં આપણે, અને દિવ્ય પ્રકાશ છે અને દિવ્ય ઉષ્ણતા છે આપણે. એટલે કે આ રીતે એને કોઈ બહારના સૂર્ય અને ચંદ્રની એને જરૂર નથી. હવે પછી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. એટલે કે આ અસંખ્ય ગ્રહો છે બધા આપણે, અને દરેકે દરેક ગ્રહમાં ભગવાન શ્રી કૃષ્ણ ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પોતે પ્રવેશ કરે છે. આ ચીજ અત્યારે આપણને સમજવામાં ન આવે તો તમે જ્યારે લેવલ 2માં આવશો ત્યારે આપણે જાણશું કે ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ પોતાને મહાવિષ્ણુ તરીકે વિસ્તૃત કરે છે, પછી એમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે વિસ્તૃત કરે છે, અને પછી શિરોદક્ષાય વિષ્ણુ તરીકે આપણા દરેકના હૃદયમાં પરમાત્મા તરીકે એમનો વાસ છે. અને જે ભગવાનના મહાવિષ્ણુના આપણે જે આપણે કે ને શરીરના છિદ્રો અથવા રૂવાટા હોય છે ને, જ્યારે પોતે શ્વાસ અંદર લે છે ત્યારે આ બધું નાશ પામે છે અને એની અંદર સમાઈ જાય છે. અને જ્યારે પોતે શ્વાસ બહાર કાઢે છે ત્યારે એમના છિદ્રોમાંથી અસંખ્ય આવા બ્રહ્માંડો અને બધું ગ્રહો ને બધું ઉત્પન્ન થાય છે. અને પછી બધા ગ્રહોમાં પોતે ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે. આખું થોડું આપણે ડિટેલમાં લેવલ 2માં બી લઈએ છીએ આપણે. તો સૌને વિનંતી છે કે લેવલ 2 સાથે જોડાયેલા રહેજો. લેવલ 1માં આપણે ક્વિઝ સોલ્વ કરીને સર્ટિફિકેટ પ્રાપ્ત કરજો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ તેમની ભ્રમણ કક્ષામાં રહે છે. કોણ ભ્રમણ કક્ષામાં રહે છે? તો કે દરેક ગ્રહ. આપણે જાણીએ છીએ ને કે અત્યારે ખાલી સોલાર મંડળ પૂરતું જ રહીએ, સૂર્ય મંડળ પૂરતું, જે 9 ગ્રહ આપણે જાણીએ છીએ. તો આ જે 9 ગ્રહ છે એ પોતાની ધરી ઉપર કોન્સ્ટન્ટ ફેરે રાખે છે, અને પછી એની ડાયરેક્શન બી કોન્સ્ટન્ટ હોય છે, અને એની સ્પીડ બી છે ને કોન્સ્ટન્ટ હોય છે. એ એની ધરીમાંથી અડધો ડિગ્રી પણ આમ તેમ નથી થતા કે ચાલો જોરદાર વાવાઝોડું આવ્યું, જોરદાર પવન ચાલ્યો, જોરદાર વરસાદ આવ્યો,
આપણી પૃથ્વી અડધી ડિગ્રી આમ થઈ ગઈ, પાછી પવન બરાબર થયો, અડધી ડિગ્રી આમ પોતે નોર્મલ થઈ ગઈ, જરાય નથી થતું. અડધી ડિગ્રી બી આમ તેમ થાય ને કેટલો મોટો પ્રલય સર્જાઈ જાય. અને પાછી કોન્સ્ટન્ટ સ્પીડ ઉપર ચાલે છે. એટલે કે માની લો એક્સ કિલોમીટરની સ્પીડ ઉપર ચાલતી હોય આપણી પૃથ્વી, સૂર્યની આજુબાજુ ફરતી રહેતી હોય, તો એ જેની ગતિ છે એમાં 1 કિલોમીટરની પણ ઝડપ વધારે નથી થતી કે 1 કિલોમીટરની ઝડપ ઓછી બી નથી થતી. આપણે ક્યારેક હાઈવે ઉપર બી ચાલતા હોઈએ, આપણે ગાડી આપણી ચલાવતા હોઈએ, સ્પીડ લિમિટ લખેલી હોય કે ભાઈ માની લો 80 કિલોમીટર, આપણે કેવી સાવચેતી રાખીએ છીએ કે ભાઈ 80 થી ઉપર ન જ આવી જોઈએ. હવે તો ચાલો થોડી ઘણી ગાડીમાં એવા બધા ક્રુઇઝિંગ સ્પીડ વાળા બટન આવી ગયા છે, તમે સ્પીડ લિમિટ સેટ કરી દો એટલે એનાથી આગળ ન વધે. બાકી નહીં તો પણ આપણે કેટલી કાળજી રાખવી પડે છે, જો એવી ગાડીઓને એવા આપણી પાસે ટેકનોલોજી ન હોય તો. ત્યારે પૃથ્વી તો કન્ટિન્યુઅસલી એના સ્પીડ ઉપર આપણે ચાલે છે, આપણે એક જ ગતિ ઉપર અને એક જ ડાયરેક્શનમાં અને એક જ આપણે કહીએ કે સમાંતર ઉપર, એટલે કે ડિગ્રી અડધી ડિગ્રી પણ આમ તેમ નથી. તો એ કોણ એવી તેમ કરે છે આ બધું? અને આપણું ખાલી પૃથ્વી નહીં, બધા ગ્રહો સૂર્યમંડળની આજુબાજુ ફરે છે. તો ભગવાન આપણને જ બતાવે છે ને કે મારી શક્તિથી જ તેઓ તેમની ભ્રમણ કક્ષામાં રહેલા છે. એટલે ન્યૂટને જે ગ્રેવિટેશનલ લો આપણે ગોઈતો ને, એકચ્યુઅલી ગોઈતો નથી, એને ખાલી એને નામ આપ્યું છે બસ. બાકી ભગવાને તો ઓલરેડી આપણને ગોતી નહીં, ભગવદ્ ગીતામાં એટલા 5000 વર્ષ પહેલા બતાવી દીધેલું છે કે આ કોની શક્તિ છે, તો કે ભાઈ ભગવાનની શક્તિ દ્વારા એ ભ્રમણ કક્ષા મારીએ છે. ન્યૂટને ખાલી એનું લો ઓફ ગ્રેવિટેશન નામ આપ્યું, બોલો કઈ મોટું નથી કહ્યું એમ કહીએ તો આપણે. પછી શું છે, ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. તો આપણે આજે બધી વનસ્પતિઓ છે, વનસ્પતિઓમાં ફળ ફૂલ બધું આવી ગયું. આપણે બધાનો જીવન રસ એટલે કે શું, તમે જોજો બધી ચીજોમાં એક એક રસ હોય છે. આપણે જે કે એક્ઝામ્પલ લઈએ, માની લો કેરીનો એક્ઝામ્પલ લઈએ, આપણે ભારત દેશમાં કેટલી અલગ અલગ પ્રકારની બધી કેરી હોય છે. એનો શેપ અલગ, એનો બહારનો કલર અલગ, બહારમાં બી આપણને ક્યારેક ક્યારેક 2-3 કલરની કેરી હોય છે. આપણને એમાં ઉપરથી પીળી હોય, વચ્ચેથી લાલ હોય, નીચેથી પાછી લીલી હોય. પછી આપણે એને સુધારી ત્યારે અંદરથી પાછો અલગ કલર નીકળે છે. અને બધાની એક એક મીઠાશ અલગ અલગ હોય છે. તો આ બધું ક્યાંથી આવ્યું? આ બધી અલગ અલગ કેરીઓમાં અલગ અલગ સ્વાદ, અલગ અલગ કેર, અલગ અલગ શેપ, બધું ક્યાંથી આવ્યું? તો ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે ને કે ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આજે નાળિયેરના ઝાડનું એક્ઝામ્પલ લઈ લે તમે. નાળિયેરનું ઝાડ કેટલું લાંબુ હોય અને ઉપરમાં એક નાળિયેર ટકેલું હોય, તો એટલા ઉપરમાં એ નાળિયેરમાં પાણી નાખવા કોણ ગયું? અને એ પાણીનો પણ કેટલો સરસ મજા મીઠો સ્વાદ હોય છે. એ કોણ, ક્યાંથી આવ્યો સ્વાદ? તો ભગવાન જ કહે છે ને કે મારા થકી જ છે બધું. પછી 14મા શ્લોકમાં આપણને કહે છે કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ એટલે કે વૈશ્વાનર છું, અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણે જાણીએ છીએ ને, જઠરાગ્નિ એટલે કે ઇન્ટેસ્ટાઇન, અને ઇન્ટેસ્ટાઇનમાં આપણું એક એસિડ હોય છે. એ કયું એસિડ હોય છે કે ભાઈ હાઇડ્રોક્લોરિક નામનું એસિડ હોય છે. અને એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શું છે, જઠરાગ્નિમાં વૈશ્વનાર છું. તો આપણા ઇન્ટેસ્ટાઇનની અંદર એસિડ નાખવા કોણ ગયું? આપણે જન્મથી લઈને આપણા હાઇડ્રોક્લોરિક એસિડ આપણા ઇન્ટેસ્ટાઇનની અંદર હોય છે. આપણે કોઈ દી એસિડનું એક ટીપું પણ પીધું છે શું? તો પછી અંદર હાઇડ્રોક્લોરિક એસિડ ક્યાંથી આવ્યું? કે જે આપણે જન્મતા વેતની સાથે જ હોય છે, બોલો. આપણે તો કોઈ દી એક ટીપું બી નથી પીધું. ઇવન આપણી માતાના ગર્ભમાં હોય તો આપણી માતા પણ શું એસિડ પીવા ગઈ હતી કે જેથી કરીને આપણા જઠરાગ્નિમાં એસિડ ગયું, આપણે હાઇડ્રોક્લોરિક એસિડ? તો ક્યાંથી આવ્યું? ભગવાન કહે છે ને કે એ હું પોતે જ છું, એટલે બી જઠરાગ્નિમાં વૈશ્વનાર છું. અને હવે આ વૈશ્વનાર એટલે કે એસિડની પ્રતિક્રિયા શું હોય છે, નોર્મલ કેરેક્ટરિસ્ટિક, કન્ટિન્યુઅસલી જ્વલનશીલ હોય આપણે. અને એ અગ્નિ અથવા રૂપમાં અથવા જ્વલનશીલ શું કામે રહે? ત્યારે આપણે ઓક્સિજન અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, તો એ જે અંદરનું જે જ્વલનશીલ પદાર્થ છે અથવા તો જે હાઇડ્રોક્લોરિક એસિડ છે, એ કન્ટિન્યુઅસલી આવી રીતે બળતું રહે છે. અને એ બળીને કરે છે શું? તો કે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ 4 પ્રકારના અન્ન પાચન કરું છું. આપણે ખાઈ તો લઈએ 4 પ્રકારથી કે ભાઈ ચાટીને, ચગડીને, ચૂસીને અને ચબાવીને, અલગ અલગ રીતે આપણે બધી ચીજો ગ્રહણ કરી લીધી. હવે અંદર ગયા પછી પચાવે છે કોણ? તો કે ભાઈ આપણું આજે ઇન્ટેસ્ટાઇન ને બધું જે છે એની અંદર જે રહેલું હાઇડ્રોક્લોરિક ને બધું એસિડ છે એ જ પચાવે છે આપણે. હવે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ ભગવાન આપણને આ શરીર ચલાવવામાં પણ કેટલી બધી મદદ કરે છે આપણને, બોલો. એટલે કે શ્વાસ પ્રશ્વાસમાં આપણી જે રેસ્પિરેટરી સિસ્ટમ છે એમાં પણ ભગવાન રહે છે. કે છે ને કે શ્વાસ પ્રશ્વાસમાં રહીને
1 સેકન્ડ બી શ્વાસ નો લઈએ તો આપણે કેવી ગતિ થઈ જાય છે બોલો. પછી આપણે જે ખાઈએ છીએ એટલે કે આપણે જે ડાયજેશન સિસ્ટમ છે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે અન્નનું પાચન કરાવું છું. એટલે કે ડાયજેશન સિસ્ટમ પણ ભગવાન થકી ચાલે છે આપણે. એટલે કે 2 ઇમ્પોર્ટન્ટ સિસ્ટમ પણ ભગવાને આપણને બતાવી. હજી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે તો 15મા શ્લોકમાં કહે છે કે હું દરેક જીવના હૃદયમાં રહેલું છું. હવે આપણા હૃદયનું મેઇન ફંક્શન શું હોય છે તો કે બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ ને. તો એ પણ કોનાથી થાય છે? ભગવાન થકી થાય છે ને બોલો. ઘણી વાર આપણે કહીએ છીએ કે ભાઈ હાર્ટ એટેક આવ્યો અને મૃત્યુ પામ્યો. એકચ્યુઅલી શું હોય છે? આપણી હૃદયમાં આત્માનો વાસ હોય છે, પરમાત્માનો વાસ હોય છે. બસ એ બહાર નીકળી ગઈ એટલે આપણે કહીએ હાર્ટ એટેક આવ્યો. જ્યાં સુધી આપણા હૃદયમાં આત્મા પરમાત્મા બેઠેલા છે એ જ આપણું હૃદય ચલાવે છે આપણે. એટલે કે આપણી બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ ને બધી સિસ્ટમો એના થકી ચાલે છે. જેવી રીતે આત્મા પરમાત્મા નીકળી ગયો બસ પતી ગયું આપણું અને આપણે કહીએ હાર્ટ એટેક આવ્યો. એટલે કે દરેક જીવના હૃદયમાં રહેલો છું. અને પછી હજી આગળ કહે છે કે મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. આ બધી ચીજ ક્યાંથી આવે છે આપણને? સ્મૃતિ એટલે કે મેમોરી, જ્ઞાન એટલે કે આ જે બધું નોલેજ આપણે લઈએ છીએ, અને વિસ્મૃતિ એટલે કે ભૂલી બી જઈએ છીએ. આ શું છે? આપણા બ્રેઇનનું ફંક્શન છે ને. એટલે કે આપણી નર્વસ સિસ્ટમનું આખું ફંક્શન છે આપણે. તો આપણા જે નર્વસ સિસ્ટમ અથવા કહીએ કે બ્રેઇન કહીએ તેમાં પણ તો ભગવાનનો વાસ છે. કારણ કે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? મારાથી જ આવે છે. આપણે ઘણી ચીજો આપણે બહુ સારી રીતે યાદ રાખી શકીએ છીએ અને ઘણી ચીજો કેવી ભૂલી જઈએ છીએ. એમાં આપણો જે બહુ ટિપિકલ નેચર છે ને આપણો, નેગેટિવ ચીજો અથવા ખરાબ ચીજો અથવા કોઈ આપણી સાથે ખરાબ કર્યું એ આપણને પહેલા યાદ રહેશે. સારું ચીજો આપણે ઘણી વાર ભૂલી જઈએ છીએ. કારણ કે એ પણ એક આપણી ટેસ્ટ છે આપણે કે કયા ગુણોમાં આપણે જીવીએ છીએ. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. સૌથી સ્ટાર્ટિંગમાં યાદ કરો ભગવાને શું કીધું હતું આપણને? કે જે આ વૃક્ષ છે એના બધા જે પાંદડા છે એ વેદો છે. અને જે આ વૃક્ષને જાણી જાય એટલે કે આપણે આખા સૃષ્ટિને, આખા ભૌતિક દુનિયાને જાણી ગયા આપણે, તો પણ આપણે વેદોના જાણકાર થઈ ગયા. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિસંદેહ હું જ વેદોનું સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ડેફિનેટલી જો જ્ઞાતા હોય તો જ એના સંકલન કરતા હોય, એના વગર તો ક્યાંથી હોય આપણે. અને આ વેદો પણ દ્વારા જાણવા યોગ્ય હું છું. એટલે કે ભગવાનને જ આપણે જાણવાનો કોશિશ કરીએ છીએ ને. તો આ ટૂંકમાં જે ભગવાનનો મતલબ હતો ને કે આ વેદો જે છે એ પાંદડાઓ જે છે એ વેદ મંત્રો છે. એટલે કે એની જાણી લે છે તો પણ એ વેદોનો જ્ઞાતા થઈ જાય છે. તાત્પર્ય એનું શું છે કે ભાઈ ટૂંકમાં આપણે જો ભગવાનને જાણી લઈએ, ભગવાનને સમજી લઈએ, અથવા તો આપણા મનુષ્ય જીવનનું જો આપણે લક્ષ્ય બી જાણી લઈએ ને, અને એવી રીતે જો આપણે ભગવાનની શરણાગતિ લઈએ ને, કારણ કે ભગવાને આપણને 3 ચીજ બતાવી. અહીંયા આવીને કરવાનું છે શું? તો કે વિરક્તિ કેળવવાની છે. બીજું શું? તો કે ભાઈ ભગવાનના ધામમાં પહોંચવાનું છે. ત્રીજું શું? તો કે ભગવાનની શરણાગતિ લેવાની છે. આટલું બીજું સમજી લઈએ ને તો પણ આપણે બધું વેદોનો સારાંશ સમજી લીધો કહેવાય. આપણે બધા વેદોના જ્ઞાતા થઈ ગયા કહેવાય. આનાથી ઉપર બીજું કંઈ આપણે જાણવાની જરૂરત જ નથી પછી આપણે. હવે આ બધું સમજાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે ત્રીજો એક બહુ મહત્વનો ટોપિક આપણને કહે છે કે જેના ઉપરથી આ અધ્યાયનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર યોગ. તો જીવના 2 પ્રકાર છે. એટલે કે આ જે બધા જે જીવો છે એના 2 પ્રકાર. ક્યાં? તો કે ચ્યુત અને અચ્યુત. એટલે કે ચ્યુત અને અચ્યુતનો મતલબ શું કે ભાઈ પેરિશેબલ અથવા નોન પેરિશેબલ એવી રીતે. અને ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત અથવા પતનશીલ છે હોય છે, અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત કહેવાય છે. આ ચીજને બહુ સરસ રીતે આપણે પહેલા સમજી લઈએ કે ભાઈ કેવી રીતે આ 2 જીવ છે જેને ભગવાને ચ્યુત અને અચ્યુત તરીકે વર્ણવ્યા છે. તો કે ભાઈ આ જે ભૌતિક જગતમાં જે આપણે જીવો છે ને બધા એ ચ્યુત અથવા તો પતનશીલ. એટલે કે માની લો આપણે આપણા સારા કર્મોને બધું પુણ્યકારી કર્યું બધું કરીએ તો આપણે કદાચ ઉચ્ચ લોકમાં જઈએ. એટલે કે આપણે પ્રોગ્રેસ કર્યું, માની લો મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને. હજી આપણે અલ્ટિમેટ ગોલ નથી પ્રાપ્ત કર્યો પણ થોડું ઘણું પ્રોગ્રેસ કર્યું માની લો આપણે. અને જો માની લો આ મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને આપણે એવા ખોટા કર્મો, કુકર્મોમાં અથવા તો જે અસુરી પ્રકારના કર્મો હોય એમાં આપણે પ્રવૃત્ત થઈએ તો આપણે દુર્ગતિ થાય. એટલે કે નરક લોકમાં અથવા તો નીચેના લોકમાં આપણે જઈએ. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જે જીવ છે એ પતનશીલ પણ છે આપણે. એટલે કે પેરિશેબલ બી છે અને ડાઉનગ્રેડેબલ બી છે આપણે. અને આધ્યાત્મિક જગતમાં શું છે? પ્રત્યેક જીવ અચ્યુત છે. આધ્યાત્મિક જગતની પરિભાષા ભગવાને શું આપ્યું? પોતાના ધામ સાથે વર્ણવ્યું કે જે ભગવાનના ધામમાં પહોંચી જાય છે ફરીથી પાછું અહીંયા આવતું નથી. એટલા માટે એને અચ્યુત કહેવાય છે.
કે ત્યાંથી પછી નોન પેરિશેબલ થઈ જાય છે અને નોન ડિગ્રેડેબલ થઈ જાય છે. એટલે કે ત્યાંથી પછી એનું પતન થતું નથી અને એ ત્યાં જઈને આપણે ભગવાનના ધામમાં જઈને પરમાનન્ટ થઈ જાય છે. એટલે કે આ રીતે ભગવાને બે જીવના પ્રકાર બતાવ્યા, ચ્યુત અને અચ્યુત. ચ્યુત કેવી રીતે કહેવાય છે એ પણ આપણે સમજ્યા અને અચ્યુત કેવી રીતે કહેવાય છે એ પણ આપણે સમજ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આની ઉપરાંત શું છે. તો પછી 17મા શ્લોકમાં કહે છે કે આ બંને ઉપરાંત એટલે કે ચ્યુત અને અચ્યુત, આ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે. એટલે કે ભગવાન પોતાની અહીંયા પરિભાષા આપે છે આપણને. અને જેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને તે સર્વનું પાલન કરી રહ્યા છે. ત્રણેય લોક એટલે કે શું? ઉપરના ઉચ્ચતર લોક, વચ્ચેની આપણે આ પૃથ્વી અથવા મૃત્યુલોક અને નીચેના બધા 7 લોક, એટલે ટોટલ 14 લોકને આપણે 3 ભાગમાં વિભાજિત કરેલા છે. ઉચ્ચતર લોક જે બધા સ્વર્ગ લોક, મહરલોક, તપલોક ને બ્રહ્મલોક ને બધા જે આપણે જાણીએ એ રીતે, વચ્ચેનો મૃત્યુલોક અને નીચેનું આપણે પાતાળ લોક. એ રીતે 3 લોક ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું પાલન કરી રહ્યા છે. ભગવાન તો બધાના જ પાલન કરતા છે, પોષણ કરતા છે. આજે એનો કોઈક દીકરો, આપણે શું કે આપણે મા બાપ હોય, એનો માની લો કોઈક દીકરો નો સારો હોય, કોઈક નો માનતો હોય, તો એ મા બાપ એનું પાલન પોષણ કરે કે ન કરે? ઘરમાંથી તો કાઢી ન મૂકે, ના તું વયો જા, મારે તારી જરૂર નથી, તું મારું માનતો નથી કે કઈ. આવી રીતે જે નીચેના લોકના બી જે બધા જીવો છે અને 84 લાઈટ ટાપમાં બી બધા જે જીવો છે, ભગવાન બધાનું પાલન પોષણ કરી રહ્યા છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં આપણને કહે છે હું શર તથા અક્ષર બેઉથી પર છું. એટલે કે શર અથવા અક્ષર એટલે કે શું? બીજું નામ છે ચ્યુત અને અચ્યુતનું જ આપણે. અને તેથી હું સર્વોત્તમ છું. તે કારણે હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એટલે કે ભગવાન પોતાની વ્યાખ્યા આપણને આપે છે અને કેવી રીતે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એ આપણને અહીંયા સારાંશ રૂપે આપણને સમજાવે છે. પછી 19મા શ્લોકમાં કહે છે કે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને, કોઈ ડાઉટ વગર, હજી કોઈ કિંતુ પરંતુ ઇફ એન્ડ બટ નો રાખવા જોઈએ આપણા મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. એટલે કે આવી રીતે ભગવાનને જો આપણે જાણીએ, ભગવાનનો આવી રીતે આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી આગળ વધીએ તો જ એમાં જ આપણું કલ્યાણ છે. માટે હે ભરતપુત્ર, તું મનુષ્ય, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. એટલે કે આમ જોવો તો આ બધું સમજવું કેટલું સહેલું છે. આમાં કોઈ જ્ઞાનની આપણને હાર્ડ એન્ડ ફાસ્ટ જરૂર નથી પડતી. ભગવાનને આવી રીતે ખાલી આપણે ભક્તિમાં પરોવવાની જરૂર છે બસ. પછી ઓટોમેટિકલી ભગવાન છે ને આપણી બધી સાર સંભાળ લેશે. ભગવાન આપણી આંગળી પકડશે, આપણને જરાય અજ્ઞાન નહીં રાખે, બધું જ્ઞાન આપણને આપશે, બધી સમજણ આપશે આપણને, અને ઓટોમેટિકલી આપણે એમાં આગળ વધી શકશું. કેવળ અને કેવળ આપણે ભગવાનની ભક્તિમાં પરોવવાનું છે. એટલા જ માટે કહે છે, હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ, કેવો મનુષ્ય? જે ભગવાનને આવી રીતે જાણી લે છે અને ભગવાનમાં આવી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા બેસી જાય છે ત્યારે. હવે અંતિમ શ્લોકમાં 20મા શ્લોકમાં કહે છે, હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ મેં તને હવે પ્રગટ કર્યો છે. એટલે કે આ બધા આપણા શાસ્ત્રોનો જે કહીએ આપણે સર્વાધિક એટલે કે ટોપ મોસ્ટ આપણે ગુહ્ય જ્ઞાન છે, ગુપ્ત ભાગ છે આપણે, એ ભગવાને આ રીતે આપણી સમક્ષ આપણને વર્ણવ્યો. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. એટલે કે આટલું જ સમજી જશું ને તો આપણે બુદ્ધિમાન થઈ જશું. આપણે કોઈ ડિગ્રી મેળવવાની જરૂર નથી તો જ આપણે બુદ્ધિમાન કહેવાશું એવું નથી. આ ભગવાન વિશેનું આધ્યાત્મિક જ્ઞાન પણ આપણે સમજી જશું ને મનુષ્ય જીવનનો મતલબ શું છે એ પણ જો આપણે સમજી જશું, આનું લક્ષ્ય શું છે અને લક્ષ્યને કેવી રીતે પ્રાપ્ત કરવું, જો એટલું બી સમજી જશું ને તોય આપણે બુદ્ધિમાન થઈ જશું. આપણે કોઈ ડિગ્રી હાસિલ કરવાની જરૂર નથી કે માસ્ટર ડિગ્રી લેવાની જરૂર નથી, પીએચડી ડિગ્રી લેવાની જરૂર નથી. ઓટોમેટિકલી આટલું સમજી જશું ને આપણે બુદ્ધિમાન છીએ બસ. અને એના પ્રયાસો સંપૂર્ણ, પ્રયાસો એટલે કે શું? પછી જે કાંઈ પણ આપણે ભક્તિમાં પ્રવૃત્ત થશું તો આપણે સંપૂર્ણ એટલે કે ભગવાનને પ્રાપ્તિ કરી શકશું. જે આપણા જીવનનું અલ્ટિમેટ લક્ષ્ય છે આપણે પ્રાપ્ત કરી શકશું. તો આ રીતે આપણો અહીંયા 15મો અધ્યાય કમ્પ્લીટ થાય છે, પુરુષોત્તમ યોગ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તમે જો આના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તે બી લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી કોઈ પ્રશ્ન? नहीं, धन्यवाद प्रभु जी।
दीपिका माताजी, सुरेश प्रभुजी, जागृति माताजी, कोई प्रश्न? मोहन सिंह प्रभुजी, शोभना माताजी, हाँ प्रभु अक्षय जी। प्रभुजी, चिंतन प्रभुजी, शशि माताजी, કીર્તિ પ્રભુજી. કીર્તિ પ્રભુજી, આપણે વચ્ચે કંઈક ચેટ બોક્સમાં ટાઈપ કર્યું હતું, શું કહેતા હતા? કંઈક ફરીથી જોઈ લો ત્યારે જરા સમજાણું નથી.